માઇક્રોસોફ્ટ વર્ડની અંદર એક્સેલની શીટને આપણે ઓપન કરવી છે ને એક્સેલ શીટમાં કાંઈ વર્ક કરવું હોય તો એના માટે ઇન્સર્ટ મેનુમાં જવાનું, ત્યાંથી તમને ટેબલ ઓપ્શન આપેલું છે, ત્યાં ટેબલ ઉપર ક્લિક કરવાનું. એની અંદર છેલ્લેથી બીજું ઓપ્શન આવે છે, એનું નામ છે એક્સેલ સ્પ્રેડશીટ. ત્યાં ક્લિક કરો. ત્યાં ક્લિક કરો એટલે જુઓ તમને એક્સેલ શીટ મળી ગઈ. હવે તમારે એક્સેલ શીટમાં જો તમારે વર્ક કરવું હોય તો આવી રીતે કરી શકો. બધા જ પ્રકારની ફોર્મ્યુલા મૂકવી હોય તો પણ તમે આમાં મૂકી શકો છો. હવે જ્યારે એક્સેલ શીટમાં વર્ક ન કરવું હોય અને માઇક્રોસોફ્ટ વર્ડમાં વર્ક કરવું હોય તો માઇક્રોસોફ્ટ વર્ડ ઉપર ક્લિક કરો અને એમાં પણ તમારે લખાણ કરવું હોય તો કરી શકો છો આવી રીતે. તો બંને વસ્તુ એક સાથે તમારે ખુલ્લી રાખવી હોય તો આવી રીતે રહી શકે છે. થેન્ક યુ.